ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ઘરે ફરાળી લોટ તૈયાર કરી અને દૂધીના એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા, અને સાથે બનાવી છે ફરાળી કોકોનટ ચટણી. તો ફ્રેન્ડ્સ, વિડીયો એન્ડ સુધી જોજો. બધી જ નાની નાની ટિપ્સ મેં તમારી સાથે શેર કરેલી છે. ચાલો બનાવીએ સોફ્ટ અને સ્પોન્જી દૂધીના ફરાળી ઢોકળા. ફ્રેન્ડ્સ, ઢોકળા બનાવવા માટે ઢોકળાનો લોટ પણ આપણે ઘરે જ તૈયાર કરશું. બજારમાં મળતા મિલાવટવાળા ફરાળી લોટ કરતાં ઘરે આ રીતે તમે લોટ બનાવો ને તો શુદ્ધ અને સાત્વિક વેરાયટી તમારી તૈયાર થશે. અહીં અમે 1 કપ મોરૈયો લીધો છે, 1/4 કપ સાબુદાણા લીધેલા છે. ચોથા ભાગના સાબુદાણા લેશો ને એટલે ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થશે અને ઢોકળામાં એક સરસ મોઇસ્ચર પણ આવશે. તો બંને સામગ્રી આપણે પીસી લેવાની છે. મિક્સર જારમાં ઉમેરી દેશું. આ ટાઈમે જો તમારા સાબુદાણા અને મોરૈયો બંનેમાં થોડું તમને ભેજ જેવું લાગે તો શેકી લેવાના, પણ અત્યારે બંને સામગ્રી એકદમ ફ્રેશ છે એટલે આપણે શેક્યા વગર જ પીસી લેશું. તો અહીંયા માત્ર 1 જ મિનિટમાં આપણો ફરાળી લોટ તૈયાર થઈ ગયો છે. એવું નથી ફ્રેન્ડ્સ કે આ લોટથી તમે માત્ર ઢોકળા જ બનાવી શકો છો. આ લોટથી તમે હાંડવો, થેપલા, પરોઠા કે પૂરી જેવી વસ્તુ પણ બનાવી શકો છો. તો તૈયાર થયેલો લોટ આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તૈયાર થયેલો ફરાળી લોટ સાઈડ પર રાખી દેશું અને એ જ મિક્સર જારમાં 1 કપ દૂધીના મેં ટુકડા કરી લીધા છે, એ દૂધી ઉમેરી દેશું. સાથે 2 લીલા મરચાંના ટુકડા અને થોડા આદુના ટુકડા પણ ઉમેરી. અહીંયા મેં 1 કપ દહીં લીધેલું છે, તો થોડું દહીં ઉમેરી અને આપણે દૂધી પીસી લેશું. આ રીતે દહીં ઉમેરીને તમે દૂધી પીસશો ને એટલે દૂધી બિલકુલ કાળી નહીં પડે અને ઝડપથી પીસાઈ પણ જશે. તો અડધું દહીં ઉમેરી દીધું છે, હવે પીસી લેશું. અહીંયા દૂધી અને દહીંની પેસ્ટ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે થોડું દહીં આપણે દૂધી સાથે ઉમેર્યું ને તો આ પેસ્ટ એકદમ લાઇટ કલરની તૈયાર થઈ છે. દૂધી અને દહીં સાથે તૈયાર કરેલી પેસ્ટ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દીધી છે. હવે બાકી વધેલું અડધો કપ દહીં છે એ પણ ઉમેરી દેશું અને બધી જ સામગ્રી એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું મિક્સ કરી દેતા આપણું બેટર થોડું થીક લાગે છે. હવે જે મિક્સર જારમાં થોડી દૂધીની પેસ્ટ રહેલી છે ને એમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને બધું એક વખત સરસ મિક્સ કરી અને એ પાણી આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. તો બધું સરસ મિક્સ કરી દેશું. અધિક માસ ચાલુ છે ને તો ફ્રેન્ડ્સ લગભગ બધા ઘરમાં અનેક ફરાળી વાનગી બનતી હોય છે. તમે આ એક જ લોટ બનાવીને રાખી દેશો ને તો તમે એક લોટમાંથી ઘણી બધી ફરાળી વાનગી બનાવી શકશો. શુદ્ધ, સાત્વિક અને સ્વાદિષ્ટ વેરાયટી તમારી તૈયાર થશે. હવે બેટર સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને એક વખત ફરી મિક્સ કરી લેશું. અહીંયા બધું મિક્સ કરી દીધું છે. અત્યારે આપણે કાચો જ મોરૈયો અને સાબુદાણા લીધેલા છે, તો બંને વસ્તુને ફૂલવા માટે થોડો સમય આપવો જોશે. બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને ઢોકળા સાથે ખાવા માટે સ્પેશિયલ ચટણી તૈયાર કરી લેશું. ચટણી બનાવવા માટે મિક્સર જારમાં 2 લીલા મરચાંના ટુકડા અને થોડા આદુના ટુકડા ઉમેરશું. સાથે 1 નાની વાટકી જેટલી સમારેલી કોથમરી ઉમેરી દઈશું. આ ચટણી આપણે સૂકા નાળિયેર સાથે બનાવીએ છીએ. તમે ઈચ્છો તો સિંગદાણા પણ ઉમેરી શકો છો, પણ સૂકા નાળિયેરની ચટણી સરસ લાગે છે. સૂકા નાળિયેરની જગ્યાએ તમે લીલા નાળિયેરનો ઉપયોગ પણ કરી શકો છો. બધી સામગ્રી સારી રીતે પીસાઈ જાય અને ચટણી વધારે સ્વાદિષ્ટ તૈયાર થાય એ માટે 2 ચમચી જેટલું દહીં ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બધું સરસ પીસી લેશું. અહીંયા ચટણી પીસી લીધી છે અને ફ્રેન્ડ્સ તમે જુઓ કે કેટલો મસ્ત કલર આવેલો છે. પીસેલી ચટણી આપણે એક બાઉલમાં લઈ લેશું. ચટણી પીસવામાં વધારે 2 ચમચી જેટલા પાણીની જરૂર પડેલી, તો પાણી ઉમેરી અને ચટણી આ રીતે મીડિયમ થીક તૈયાર કરી લીધી છે. આ ફરાળી ચટણી તમે આમનામ પણ એન્જોય કરી શકો છો, પણ ચટણી વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તો અડધી ચમચી જીરું ઉમેરશું અને જીરું સારી રીતે ફૂટી જઈને એટલે 4 થી 5 મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. તરત જ તૈયાર થયેલો વઘાર ચટણીમાં ઉમેરી દેશું અને વઘાર આપણે ચટણી સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા આપણી સુપર ટેસ્ટી ચટણી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, ખાલી ઢોકળા સાથે નહીં, કોઈ પણ ફરાળી વેરાયટી સાથે આ ચટણી તમે ખાશો ને તો ફરાળી વેરાયટીનો સ્વાદ ડબલ થઈ જશે. ચટણી સાઈડ પર રાખી દેશું અને હવે આપણું બેટર જોઈ લેશું. થોડી વાર પછી બેટર ચેક કરીએ ને તો અહીંયા તમે જુઓ કે મોરૈયો અને સાબુદાણા સરસ ફૂલી ગયા છે અને આપણું બેટર થોડું થીક થઈ ગયું છે. આટલા થીક બેટર સાથે જો તમે ઢોકળા તૈયાર કરશો ને તો ઢોકળા તમારા ક્યારેય પણ સ્પોન્જી નહીં બને. એટલે આ બેટરને આપણે થોડું પાતળું કરવાની જરૂર છે.
તો વધારે આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને એક વખત સરસ મિક્સ કરી લઈએ. તો અત્યારે આપણે આથાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ. તો એના માટે 1 પેકેટ ઈનો ઉમેરશું. ઈનોની જગ્યાએ તમે કુકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. અને ઈનો સરસ એક્ટિવેટ થાય એ માટે અડધી ચમચી જેટલું પાણી ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી લેશું. આ બધી પ્રોસેસ કરીએ ને ત્યાં સુધીમાં તમારે ઢોકળા જેમાં સ્ટીમ કરવાના હોય ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. ઠંડા પાણી ઉપર જો તમે ઢોકળા તરત જ સ્ટીમ કરવા મૂકશો ને તો ઢોકળા બરોબર ફૂલશે નહીં. પણ ઉકળતા પાણી ઉપર તમે ઢોકળા સ્ટીમ કરવા મૂકશો ને તો ઢોકળા તમારા ઝડપથી ફૂલશે અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ કે ઈનો મિક્સ કરતાં બેટર એકદમ સરસ ફ્લપી તૈયાર થઈ ગયું છે. તો હવે વધારે સમય નહીં બગાડતા તરત જ થાળી ગ્રીસ કરી લેશું. તો અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને થાળી સારી રીતે તેલથી ગ્રીસ કરી અને બસ તૈયાર કરેલું બેટર આપણે થાળીમાં લઈ લેશું. અને ઢોકળા ઉપર થોડો લાલ મરચું પાવડર છાંટી દેશું. જો તમે ફરાળમાં લાલ મરચું પાવડર ખાતા હોય ને તો જ લાલ મરચું પાવડર ઉમેરવાનો. નહીંતર તમે ખાલી કાળા મરીનો ભૂકો ઉમેરીને પણ આ ઢોકળા તૈયાર કરી શકો છો. લાલ મરચું સાથે થોડો કાળા મરીનો ભૂકો પણ ઉમેરશું. કોઈ પણ ફરાળી વેરાયટીમાં કાળા મરીનો ઉપયોગ કરો ને તો ફરાળી વેરાયટી પચવામાં હળવી રહેશે, સાથે સ્વાદિષ્ટ પણ બનશે. કડાઈમાં રહેલું પાણી એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. બસ તો હવે એક સ્ટેન્ડ રાખી દેશું અને તરત જ તૈયાર કરેલી થાળી આપણે સ્ટીમ કરવા મૂકી દેશું. ઢાંકણ ઢાંકી દેશું અને 15 મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર ઢોકળા સ્ટીમ કરી લેશું. અહીંયા ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એક વખત ચેક કરી લઈએ. ટૂથપીક નાખશું તો અહીંયા તમે જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આ ઢોકળા આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો તૈયાર થયેલા ઢોકળાની થાળી છે ને આપણે કડાઈમાંથી બહાર લઈ લેશું. અને હવે આ ઢોકળા ઠંડા થાય ને ત્યાં સુધીમાં એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો અહીંયા ગેસ પર વઘારિયામાં મેં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને એટલે 1 ચમચી જીરું ઉમેરશું. જીરુંની સાથે જ 1 ચમચી જેટલા તલ ઉમેરશું અને સાથે થોડા લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું. વઘાર તેલમાં એકદમ સારી રીતે કકડાવી લેશું. આપણો વઘાર એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરશું. અહીંયા તૈયાર થયેલો વઘાર આપણે સ્ટીમ થયેલા ઢોકળા ઉપર ઉમેરી દઈશું. થી ફેલાવી દઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે ફરાળી ઢોકળા કરવા કેટલા સહેલા છે. થોડો મોરૈયો અને સાબુદાણા હોય ને તો માત્ર 15 જ મિનિટમાં તમે આ ફરાળી ઢોકળા તૈયાર કરી અને સર્વ કરી શકો છો. વઘાર આપણે ઉપર સરસ પાથરી દીધો છે. થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન પણ ઉમેરશું. વઘાર આપણે સરસથી સ્પ્રેડ કરી દીધો છે. હવે ઢોકળામાં કટ લગાવી દઈએ. તમે ઈચ્છો એ રીતે ઢોકળામાં કટ લગાવી શકો છો. અત્યારે આપણે ટ્રાયેંગલ શેપમાં ઢોકળા કટ કરશું. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે ઢોકળામાં ચપ્પુ ફરે છે ને ત્યાં જ તમને આઈડિયા આવતો હશે કે આપણા ઢોકળા કેટલા સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થયા છે. સાઈડમાં પણ કટ લગાવી દેશું અને ઢોકળા બહાર કાઢી લેશું. તમે જુઓ ફ્રેન્ડ્સ કેટલી મસ્ત જાડી છે. એકદમ વાદળી જેવા પોચા તમે જુઓ. અહીંયા આપણા એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ હાથમાં આ રીતે ભેગા કરું ને તો પણ તમે જુઓ જાણે રૂ હોય ને એટલા સોફ્ટ આ ઢોકળા તૈયાર થયેલા છે. જાડી તો જુઓ ફ્રેન્ડ્સ, મોઢામાં મૂકો ને ત્યાં સડસડાટ ગળે ઉતરી જાય ને એટલા સોફ્ટ અને સ્પોન્જી આપણા ઢોકળા તૈયાર થયેલા છે. આવા મસ્ત ઢોકળા હોય અને સાથે જો ફરાળી ચટણી મળી જાય ને તો ફરાળમાં બીજું કાંઈ ના જોઈએ. અત્યાર સુધીનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઈક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.